દાખલા નંબર 5 દાખલા નંબર 4 માં જે જોઈ ગયા કે કોઈ પણ ધન પૂર્ણાંકનો વર્ગ 3m અથવા 3m+1 સ્વરૂપમાં હોય છે, એમ દાખલા નંબર 5 માં હવે કોઈ પણ ધન પૂર્ણાંકનો ઘન વર્ગની જગ્યાએ ઘન કરવાનો છે અને ઘન 9m અથવા 9m+1 અથવા 9m+8 સ્વરૂપમાં હોય એવું આપણે સાબિત કરવાનું છે। આ ત્રણ જવાબ આપણે લાવવાના છે, 9m અથવા 9m+1 અથવા 9m+8। કેવી રીતે? તો સૌથી પહેલાં યુક્લિડની ભાગ પ્રવિધિ અનુસાર એટલે કે આપણે એનું સૂત્ર લખવાનું છે, a બરાબર bq + r 0 લેસ દેન ઓર ઇક્વલ ટુ r લેસ દેન b। હવે જવાબમાં ભલે આપણે 9 લાવવા છે, 9m 9m+1 9m+8, પણ અહીંયા આપણે 9ની જગ્યાએ 3 જ ધારીશું, એટલે કે b બરાબર 3 જ લેવાના છે, કારણ કે એનું સાદુરૂપ આપતા આપણને 9 મળી જશે। કેવી રીતે? તો b બરાબર આપણે 3 લઈએ છીએ, તો b બરાબર 3 લઈએ તો અહીંયા a બરાબર bની જગ્યાએ 3q + r 0 લેસ દેન ઓર ઇક્વલ ટુ r, બીની જગ્યાએ કેટલા મૂકવાના થશે? 3। અને હવે આરની કિંમત આગળ ભણી ગયા એ પ્રમાણે r = 0, r = 1, r = 2 બરાબર। 0 લેસ દેન ઓર ઇક્વલ ટુ એટલે 0નો સમાવેશ થાય, 0 અને 3ની વચ્ચે 1 અને 2 આવે, લેસ દેન નીચે બરાબર નથી એટલે 3નો સમાવેશ થતો નથી। હવે આમાં મૂકી દઈએ તો a બરાબર 3q, rની જગ્યાએ 0 લખતા નથી, આરની જગ્યાએ 1 એટલે a બરાબર 3q + 1, અને ત્રીજું આરની જગ્યાએ 2 એટલે a બરાબર 3q + 2। હવે આ ત્રણે ત્રણનું વારાફરતી આપણે સાદુરૂપ આપવાનું છે અને 3 જવાબ લાવવાના છે। તો સૌથી પહેલાં a બરાબર 3q, તો a બરાબર 3q તો બંને બાજુ ઘન કરવાનો, જેમ દાખલા નંબર 4માં વર્ગ કર્યો હતો એમ અહીંયા બંને બાજુ ઘન, તો a ઘન બરાબર 3નો ઘન 27, q નો ઘન। આપણે જવાબમાં લાવવું છે પહેલાં 9m, તો 9m લાવવા માટે 27ના ભાગ પાડ્યા, 9 તરી 27, એમાં 9 3q નો ઘન। આ જે 3q નો ઘન એ અચળ સંખ્યા છે, એને કહી દઈએ આપણે સ્મોલ m, તો 9m પહેલું પરિણામ સાબિત થઈ ગયું। ચલો હવે બીજા પરિણામ માટે શું કરીશું? તો બીજામાં હવે a બરાબર 3q + 1 લેવાના છે, બીજા માટે 3q + 1 લેવાના છે, અને ત્રીજા માટે a બરાબર 3q + 2 લેવાના છે। તો જોઈએ અહીંયા a બરાબર 3q + 1, a બરાબર 3q + 1 બંને બાજુ આપણે ઘન કરીએ તો 3q + 1નો ઘન, સૂત્ર આપણે ધોરણ 9માં ભણી ગયા હતા, a + b નો ઘન બરાબર a ઘન + b ઘન પ્લસ 3ab કૌંસમાં a + b। આ સૂત્ર ધોરણ 9માં ભણી ગયા હતા, એ સૂત્ર અહીંયા ઉપયોગમાં લેવાનું છે, એટલે કે કૌંસનો ઘન વત્તા કૌંસનો ઘન વત્તા 3 પહેલો કૌંસ, બીજો કૌંસ અને મોટો કૌંસ। આ પ્રમાણે આપણે સાદુરૂપ આપતા હતા ધોરણ 9માં। ચલો પહેલા કૌંસમાં મૂકીશું આપણે 3q, બીજામાં 1, ત્રીજામાં 3q, ફરીથી 1 અને કૌંસમાં તેનું તેજ। આ પ્રકારનું સાદુરૂપ ધોરણ 9માં આપણે આપતા હતા। ચલો હવે આગળના સાદુરૂપમાં 3q નો ઘન એટલે 27q ઘન, 1 નો ઘન 1, આમાં 3 અને 3નો ગુણાકાર કેટલો થશે? 3 તરી 9, એકા 9q, કૌંસમાં 3q + 1, આ 3 અને 3નો ગુણાકાર 3 તરી 9, એકા 9q, કૌંસમાં 3q + 1, અંદર ગુણી નાખો તો 27q ઘન વત્તા 1, અંદર ગુણશો તો 9 તરી 27q², 9 એકા 9q થઈ ગયું। ક્રમમાં ગોઠવી દો ઘાત પ્રમાણે, તો ઘાત પ્રમાણે ગોઠવશું 27q ઘન વત્તા 27q² વત્તા 9q વત્તા 1। હવે આપણે જવાબમાં લાવવાના છે 9m+1, જવાબમાં કેટલા લાવવાના છે? 9m+1। તો આની અંદર પહેલાં 3 પદોમાંથી 9 કોમન નીકળશે, 9 કોમન કાઢો તો અહીંયા આવશે 3q નો ઘન પ્લસ 3q² પ્લસ q, અને આ +1 તેમના તેમજ, બરાબર। પહેલા 3માંથી 9 કોમન, તો 9ના 9, અને આખો જે કૌંસ છે એ અચળ સંખ્યાને m કહી દઈએ +1, એટલે આ બીજું પરિણામ પણ આપણું સાબિત થઈ ગયું।
ખ્યાલ આવી ગયો? આગળ શરત નંબર 3. હવે એ બરાબર કેટલા લેવાના છે? 3q + 8. અને હવે આપણે સાબિત કરવાનું છે આ 9m + 8 લાવવાના છે. તો એના માટે ઉપરની જેમ જ કૌંસની બહાર ઘન છે તો આ પ્રમાણે જ કૌંસનો ઘન વત્તા કૌંસનો ઘન વત્તા 3 કૌંસ કૌંસ મોટો કૌંસ. તો પહેલા કૌંસમાં લખીશું 3q, બીજામાં 2, પહેલામાં 3q, બીજામાં 2 અને મોટા કૌંસમાં જે રકમ છે તે પાછી તેમની તેમજ. ચલો 3q નો ઘન એટલે 27q ઘન, 2 નો ઘન એટલે 8. આ 3 એ 3 નો ગુણાકાર કરો તો 3 તરી 9 દુ 18q, કૌંસમાં આવશે 3q + 2. આગળ 27q નો ઘન પ્લસ 8. અહીંયા 18q નો ગુણાકાર 3q જોડે એટલે 18 તરી 54q². 18q નો ગુણાકાર 2 જોડે એટલે 18 દુ 36q. ક્રમમાં ગોઠવી દો તો 27q ની 3 ઘાત, 54q નો વર્ગ, 36q + 8. બરોબર, આ પ્રમાણે આપણે ગોઠવી નાખ્યું. અને હવે આમાં જવાબમાં જો 8 લાવવાનો છે તો પહેલા 3માંથી જ ખાલી 9 કોમન કાઢો. પહેલા 3માંથી 9 કોમન કાઢો તો અહીંયા આવશે 3q નો ઘન, 9 છંગ 54q², 9 ચોક 36 એટલે 4q + 8 તેમના તેમજ. તો 9 ના 9 આની જગ્યાએ લખવાના m + 8. તો 9m + 8 જ્યાં m બરાબર અચળ સંખ્યા તો આપણે ત્રીજું પરિણામ પણ સાબિત થઈ ગયું. તો લખવાનું છેલ્લે આમ કોઈ પણ ધન પૂર્ણાંકનો ઘન હંમેશા 9m અથવા 9m + 1 અથવા 9m + 8 સ્વરૂપમાં હોય છે.